બિહારમાં ચાર હાથ અને ચાર પગ સાથે જન્મેલી બાળકીનું કિરણ હોસ્પિટલમાં સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું. બાળકીના ઓપરેશનનો તમામ ખર્ચ સોનુ સૂદે ઉઠાવ્યો છે. આજે બોલિવૂડ એક્ટર સોનુ સૂદે કિરણ હોસ્પિટલના ડોક્ટરો સાથે વર્ચ્યુઅલી જોડાઈ આભાર વ્યક્ત કર્યો હતો. સોનુ સૂદે જણાવ્યું હતું કે કોઈ ડોક્ટર આગળ આવ્યા ન હતા. દરમિયાન કિરણ હોસ્પિટલે આગળ આવી બાળકીને તકલીફમાંથી દૂર કરી નવું જીવન આપ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આવી ઘટના 10 લાખે જીવંત જન્મમાંથી એક છે. વિશ્વમાં અત્યાર સુધી થયેલા સૌથી જટિલ 40 ઓપરેશનો પૈકીનું એક ઓપરેશન જે કિરણ હોસ્પિટલમાં કરવામાં આવ્યું હતું. સોનુ સૂદે જણાવ્યું કે 2 જૂન 2022ના રોજ સોનુ સૂદ ફાઉન્ડેશનની મદદથી કિરણ હોસ્પિટલમાં આવી હતી. તે પહેલાં બિહાર સહિત ઘણી જગ્યાએ ડોક્ટરોને બાળકીની સ્થિતિ અંગે માહિતગાર કર્યા હતા. જોકે કોઈ ડોક્ટર આગળ આવ્યા ન હતા. દરમિયાન કિરણ હોસ્પિટલે આગળ આવી બાળકીને તકલીફમાંથી દૂર કરી નવું જીવન આપ્યું છે. 28 વર્ષની ચહુમુખી કુમારી બિહારના નવાદા જિલ્લાના વારસલી ગંજ પ્રખંડની સોર પંચાયતના હેમદા ગામની રહેવાસી છે. 2 જૂન 2022ના રોજ કિરણ હોસ્પિટલમાં આવી હતી. પીડિયાટ્રિક સર્જન ડોક્ટર મિથુન કે એન દ્વારા તેને એપિગેસ્ટ્રિક હેટ્રોફેગસ ટ્વિન હોવાનું નિદાન કર્યું હતું. ડોક્ટર મિથુને જણાવ્યું કે બાળકને જે સ્થિતિ હતી તે એપિગેસ્ટ્રિક હેટ્રોફેગેટ ટ્વિન હતી. અસમપ્રમાણસર સંયુક્ત જોડિયાનું એક દુર્લભ સ્વરૂપ કે જેવો અશ્રિત જોડિયા પ્રભાવશાળી ભાગના જમણા હાથ અથવા તો ડાબા ઉપલા પેટ સાથે જોડાયેલા હોય છે. આવી ઘટના 10 લાખે જીવંત જન્મમાંથી એક છે. વિશ્વમાં અત્યાર સુધી થયેલા સૌથી જટિલ 40 ઓપરેશનો પૈકીનું એક ઓપરેશન છે કિરણ હોસ્પિટલમાં કરવામાં આવ્યું છે. પરોપજીવી જોડિયાને મુખ્ય ધમની તેમજ મુખ્યમાંથી સીધો રક્ત પુરવઠો મળ્યો હતો. શસ્ત્રક્રિયા દરમિયાન આ રચનાઓને કોઈ પણ નુકસાન બાળક માટે મૃત્યુના ચાન્સ રહે છે. આ સ્થિતિ 30%થી 50% મૃત્યુદર સાથે સંકળાયેલી છે. સમગ્ર પ્રક્રિયામાં ચોકસાઈ સાથે સર્જરી પહેલા જીવનભર્યું આયોજન કરવામાં આવ્યું હતું. 8 જૂન 2022ના રોજ સર્જરી રાખવામાં આવી હતી. એક કપરું અને કાળજીપૂર્વકનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. પરોપજીવી જોડિયાની મુખ્ય નળીઓને ઓળખવામાં આવી હતી અને કોઈ પણ ઈજા કે લોહી વહાવ્યા વિના બંધ કરવામાં આવી હતી. ઓપરેશન દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના બની નથી. ઓપરેશનનો સમય લગભગ 6 કલાકનો હતો. બાળકી ભાન અવસ્થામાં આવી અને પોસ્ટ ઓપરેટિવ મોનિટરિંગ માટે તેને આઈસીયુમાં ખસેડવામાં આવી હતી. બાળકીના બીજા દિવસે ખોરાક આપવાનું શરૂ કરવામાં આવ્યું અને તે સારી રીતે સ્વસ્થ થઈ ગઈ અને કોઈ પણ સમસ્યા વિના ચાલવા લાગી છે. और ये बच्ची जो थी चौमुखी आप सब दिखाए थे बहुत तकलीफ में थी और कई डॉक्टर्स को लोगों ने दिखाया कई हॉस्पिटल्स में रेफर किया पर कोई आगे आ नहीं रहा था. मुझे लग रहा था बहुत कॉम्प्लिकेटेड केस है पर बड़ा अच्छा लग रहा कि जो हॉस्पिटल के डॉक्टर्स हैं उन्होंने पूरी टीम ने इतना एक्सपर्ट जो ओपिनियन सब एक दूसरे को देकर आज चौमुखी और उसके परिवार को नया जीवन दिया है. पर ये सिर्फ इस परिवार को नहीं बिहार को नहीं पूरे देश को एक मैसेज जरूर गया है कि जब भी अगर आप तकलीफ में देखे तो आप जरूर आगे आए और आपके एक छोटे से एफर्ट से बहुत लोगों की जो जिंदगी है वो बदल सकती है. આપણે બધાએ સોનુ સૂદને અત્યારે વિડીયો કોન્ફરન્સથી સાંભળ્યા. એમને ખુદ કીધું કે ભાઈ અમે અનેક ડોક્ટરોને આ બતાવી છોકરી પરંતુ કોઈ અઘરો કેસ હોવાથી કોઈ આગળ આવ્યું નહીં એટલે એને કિરણ હોસ્પિટલમાં મોકલી અને કિરણ હોસ્પિટલે જે દુનિયામાં 40 જ ઓપરેશન થયા છે એવું ગંભીર ઓપરેશન સફળ કર્યું છે એના માટે હું કિરણ હોસ્પિટલની ડોક્ટર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આપ સૌના મનમાં એમ છે કે ભાઈ આનો ખર્ચ કેટલો હોય તો આનો ખર્ચ લેવર ટ્રાન્સપ્લાન્ટનો માની લો કે 15 લાખનો થતો હોય તો આને એનો નજીકની ગણો તો એ સોનુ સૂદ ટ્રસ્ટ અમને આપવા માટે તૈયાર છે. પરંતુ એક માનવતાના ધોરણે એક અમને એમ લાગ્યું કે 80 વર્ષની દીકરીને અમે એક નવું જીવન આપવામાં સફળ રહ્યા છીએ તો અમારી સંસ્થાએ પણ નક્કી કર્યું છે કે આનો કોઈ ખર્ચ લેવો નહીં.